विद्यार्थी मित्रों, भारत में यूरोपियनों अने अंग्रेजी शासन की स्थापना, पाठ एक, धोरण आठ, प्रथम सत्र, एनो स्वाध्याय। प्रश्न नंबर एक, नीचेना प्रश्नों उत्तर एक वाक्य में लखो। एक, यूरोप में कया कया राष्ट्रों भारत आवानो जल मार्ग शोधवा कमर कसी थी? तो यूरोपना पोर्टुगल, स्पेन, होलैंड जेवा राष्ट्रोए भारत आवानो जल मार्ग शोधवा कमर कसी। बे, यूरोपनी प्रजा ने भारतीय मरी मसालानी खूब आवश्यकता साथी हती? तो यूरोपनी प्रजा महदंशे मांसाहारी होई मांस साचवा भारतीय मरी मसालानी खूब आवश्यकता हती। त्रण, कया युद्धना परिणाम स्वरूप बंगाळमां द्विमुखी शासन पद्धति अमलमां आवी? तो बक्सरना युद्धना परिणाम स्वरूप बंगाळमां द्विमुखी शासन पद्धति अमलमां आवी। चार, कया धारा अन्वये सर्वोच्च अदालतनी स्थापना थई? तो ईस्वीसन 1773ना नियामक धारा अन्वये भारतमां सर्वोच्च अदालतनी स्थापना थई। प्रश्न नंबर बे, टूंक नोंध लखो। एक, प्लासीनु युद्ध। तो प्लासीनु युद्ध ईस्वीसन 1757 में बंगालना नवाब सिराज उद दौला अने अंग्रेजों वच्चे थयुं। ईस्ट इंडिया कंपनीए पोताना रक्षणना बहाना हेठळ पोताना वेपारी मथक फोर्ट विलियम एटले के कोलकत्तानी किल्लेबंदी करवा माँडी। सिराज उद दौला अंग्रेजोनी खटपटोथी वाकेफ हतो, आथी तेणे एक किल्लेबंदी तोड़ी नाखी। आ समाचार मळता चेन्नईना गवर्नरे बंगालना अंग्रेजोने मदद करवा रॉबर्ट क्लाइवने नानकडुं लश्कर लईने मोकल्यो। अंग्रेजो सीधी लड़ाईमां नवाब सिराज उद दौलाने हरावी शके तेम न हता, तेथी तेमणे सिराज उद दौलाने हरावा कावतरू घड्युं। रॉबर्ट क्लाइवे नवाबना सेनापति मिर्जाफरने बंगालनो नवाब बनावानी लालच आपी, तेमज नवाबना बीजा विरोधीओने पण लालचो आपी पोताना पक्षमां लीधा। अमीचंदे 30 लाख रुपया आपवानुं कबूली अंग्रेजोने मदद करी। त्यार पछी रॉबर्ट क्लाइवे बंगालनो नवाब अंग्रेजोने कनडगत करे छे एवुं बहानुं काढी तेनी सामे ईस्वीसन 1757 युद्ध जाहिर करी। प्लासीना मैदान में सिराज उद दौला अने अंग्रेजों वच्चे थयेला युद्ध में अंग्रेजों की जीत थी। मिर्जाफर ने बंगालनो नवाब बनावामां आव्यो, तेना बदलामां मिर्जाफरे अंग्रेजों ने बंगाल ने 24 परगणानी जागीर आपी। आम भारत में अंग्रेज सत्तानो प्रारंभ थयो। હવે આગળ બે નંબરની ટૂંકનો છે, બક્સરનું યુદ્ધ। તો બંગાળના નવાબ મીર કાસિમે અવધના નવાબ અને મુઘલ સમ્રાટ સાથે મળી અંગ્રેજોને ભારતની બહાર હાંકી કાઢવા માટેની યોજના બનાવી। આ ત્રણેયની સેના 50,000 જેટલા સૈનિકોની બનેલી હતી, જ્યારે કંપનીની સેના 7,072ની હતી। મેજર મંદ્રોના વડપણ હેઠળ ભારતના ત્રણ શાસકો સાથે બક્સરનું યુદ્ધ એટલે 22 ઓક્ટોબર 1764 થયું। અંગ્રેજો જીત્યા અને પ્લાસીનો નિર્ણય દ્રઢ બન્યો। એક સાથે ત્રણ સત્તાઓને હરાવનારા અંગ્રેજોનો પડકાર કરવાવાળું ભારતમાં હવે કોઈ જ ન હતું। બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સા એટલે કે ઓડિશાની દીવાને અધિકારો પ્રાપ્ત થયા, એટલે કે તેઓ વિધિસરના માલિક બન્યા, જ્યારે વહીવટી જવાબદારી નવાબના શિરે રાખી। આથી દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી। તો કયા યુદ્ધ પછી? બક્સરના યુદ્ધ પછી। હવે ત્રણ નંબર છે, અંગ્રેજ મરાઠા યુદ્ધ। તો મરાઠા પ્રથમ યુદ્ધ ઈસવીસન 1775 ઈસવીસન 1782 અને સાલબાઈની સંધિ તો કે ઈસવીસન 1782 થઈ।
बन्ने ने एक बीजाना क्षेत्रों पर आपवानुं नक्की कर्युं। कोईनी हार जीत नथी। द्वितीय अंग्रेज मराठा युद्ध ईस्वीसन 1803 ईस्वीसन 1805 में थयुं। वेलेस्लीए मराठाओ पर अंग्रेजोनी आण वर्तावी। आ युद्धथी ओडिशा अने यमुनाना उत्तरे आवे आशा अने दिल्लीना क्षेत्रों अंग्रेजोना कब्जामां आव्या। तृतीय अंग्रेज मराठा युद्धमां ईस्वीसन 1817 ईस्वीसन 1819 मराठानी ताकात कचड़ी नाखवामां आवी। पेशवाने पुणेमांथी हटावी कानपुर पासे बिठूरमां पेन्शन आपी मोकली दीधुं। हवे विंध्याचलथी लई दक्षिणना बधा ज भाग पर कंपनीनी सत्ता स्थपाई। संपूर्ण भारत पर ब्रिटिश सत्तानी स्थापना थई। क्यारे? कया युद्ध पछी? मराठाओना युद्ध पछी। હવે આગળ જોઈશું 4 નંબર મૈસૂર વિગ્રહ। તો દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યના અંત ઈસવીસન 1761 પછી મૈસૂર હૈદર અલીના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું। હૈદર અલીએ યુરોપીય પદ્ધતિએ લશ્કરના સૈનિકોને તાલીમ આપી શસ્ત્ર સજ્જ કર્યું। અંગ્રેજો હૈદર અલીની ઝડપી વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત બન્યા, તેથી મૈસૂર રાજ્ય સાથે 4 મૈસૂર વિગ્રહો થયા। ઈસવીસન 1767 થી 1769, ઈસવીસન 1780 થી 1784, ઈસવીસન 1790 થી 1792 અને ઈસવીસન 1799 આ 4 મૈસૂર વિગ્રહો થયા। આ યુદ્ધ પૈકી પ્રથમ 2 યુદ્ધો હૈદર અલી સાથે થયેલા અને બીજા 2 યુદ્ધો હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયેલા। પ્રથમ મૈસૂર યુદ્ધ અનિર્ણિત રહેલ, કોઈ પરિણામ આવ્યું નહીં। દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે ઈસવીસન 1782માં હૈદર અલીનું મૃત્યુ થતાં યુદ્ધ ચાલુ રહ્યું। છેવટે બંને પક્ષે સંધિ થઈ। તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન હાર્યો અને તેને ભયંકર હાનિ થઈ। ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો અને અંગ્રેજોએ એક શક્તિશાળી શાસકને ખતમ કરી પોતાના સામ્રાજ્યને દૃઢ બનાવ્યું। અંગ્રેજોએ મૈસૂર રાજ્ય અગાઉના વાડિયાર રાજવંશને સોંપ્યું અને તેના પર સહાયકારી સંધિ લાદવામાં આવી। હવે 2 પ્રશ્ન નંબર 2 બ નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। 1. યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો। તો પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો। એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજારા, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓની ભારે માંગ રહેતી। પશ્ચિમ અને પૂર્વ દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગ તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો। આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપોલ વેપારનું મુખ્ય મથક હતું। ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપોલ જીતી લીધું। પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેના વેપાર માર્ગ બંધ થયો। યુરોપિયન પ્રજાને ભારતના મરી મસાલા વગર ચાલી તેમ ન હતું, તેથી તેમણે ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી। હવે 2 નંબર બ્રિટિશ પોલીસ તંત્ર વિશે મુદ્દાસર નોંધ લખો। તો લશ્કર જેટલું જ મહત્વનું બ્રિટિશ પોલીસ તંત્ર હતું, જેની શરૂઆત ગવર્નર જનરલ કોર્નવોલિસે કરી હતી। પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ તેણે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી। જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે DSPની નિમણૂક કરી। વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશનની શરૂઆત કરાવી તેના પર એક ફોજદારની નિમણૂક કરી। ગામડામાં ચોકીદારની નિમણૂક થતી। પોલીસ તંત્રમાં પણ ઊંચા હોદ્દાઓ પર માત્ર અંગ્રેજો જ રહી શકતા, ભારતીયો સિપાહી કોન્સ્ટેબલ કક્ષાએ કાર્ય કરતા। હવે 3. ભારતની પ્રજા માટે વિદેશી શાસન
અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના વિધાનને સમજાવો. હવે આપણે બ્રિટિશ વહીવટીતંત્રને આધુનિક વહીવટીતંત્ર કહીએ છીએ. તેનો ઉદ્દેશ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવાનો હતો. એટલે ભારતીયો આ વહીવટતંત્રનો પૂરતો લાભ લઈ શક્યા નહીં. અંગ્રેજોએ નિરંકુશ રીતે ભારતીયો વિરુદ્ધ આ કાયદાઓ દ્વારા વ્યવહાર કર્યો હતો. એટલે બ્રિટિશ શાસનથી ભારતમાં એક અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. પ્રબળ ભારતીયોએ તેનો વિરોધ કર્યો. મહાત્મા ગાંધીએ એટલે જ લખ્યું છે કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય છે. હવે 4 નંબર, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધના પરિણામો. મરાઠા યુદ્ધ કેટલા થયા અને એના પરિણામો શું આવ્યા? તો મરાઠાનું પ્રથમ યુદ્ધ ઈસવીસન 1775-1782માં અને સાલબાઈની સંધિ ઈસવીસન 1782. હવે એનું પરિણામ તો કે બંનેને એકબીજાના ક્ષેત્રો પર પરત આપવાનું નક્કી કર્યું. કોઈની હાર જીત ન થઈ. હવે મરાઠા દ્વિતીય યુદ્ધ, તો દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન 1803-1805માં થયું. હવે એમાં તો કે વેલેસલીએ મરાઠાઓ પર અંગ્રેજોની આણ વર્તાવી. આ યુદ્ધથી ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલા આશા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવ્યા. હવે તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં ઈસવીસન 1817-1819 મરાઠાની તાકાત કચડી નાખવામાં આવી. પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં પેન્શન આપી મોકલી દીધો. હવે વિંધ્યાચલથી લઈ દક્ષિણના બધા જ ભાગ પર કંપનીની સત્તા સ્થપાઈ. સંપૂર્ણ ભારત પર બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ. ક્યારે? તો મરાઠા યુદ્ધ પછી. હવે પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. તો ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? દમણ, દીવ, ગોવા કે દાદરા અને નગર હવેલી? તો શું આવશે? સી, ગોવા. 2, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? અંગ્રેજ, ડચ, ફ્રેન્ચ કે ડેનિશ? તો બી, ડચ. 3, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતો? ડેલહાઉસી, વેલેસલી, ક્લાઇવ કે વોરન હેસ્ટિંગ્સ? તો ડી, વોરન હેસ્ટિંગ્સ. આ સ્વાધ્યાયના ટૂંકા પ્રશ્નો, ટૂંકણદો, મોટા પ્રશ્નો અને વિકલ્પો. આ સ્વાધ્યાયનો વિડીયો જોવો, સાંભળવો, સમજવો અને સ્વાધ્યાયને પાક્કો કરવાનો પ્રયત્ન કરવો અને સામાજિકની નોટમાં ઉતારવો.